દેવ સિદ્ધિ વિનાયક ગ્રુપ દ્વારા ભવ્ય ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. આજે વિધિવત ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ ખાતે ગણપતિ બાપાનું ખૂબ જ મહત્વ રહેલું છે. લોકો ઘરે ઘરે ગણપતિ બાપાની સ્થાપના કરે છે અને દીવ જિલ્લામાં એક ઉત્સવ જેવો માહોલ જોવા મળે છે. દીવ ખાતે સાર્વજનિક ગણપતિ બાપાની પણ અનેક જગ્યાએ સ્થાપના કરવામાં આવે છે. આજે ગણેશ ચતુર્થી એટલે ગણપતિ બાપા આગમન આજે દિવસે અનેક જગ્યાએ પણ થયું હતું. આજે ગોગલા ખાતે સિદ્ધ વિનાયક ગ્રુપ દ્વારા દર વર્ષે ભવ્ય આયોજન કરવામાં આવે છે. આ વર્ષે ગણપતિ બાપાની સજાવટ ગામઠી સ્ટાઇલમાં કરવામાં આવી છે, જેમાં હેડવર્કના ચાકડા તોરણ સજાવટથી સિદ્ધિ વિનાયક ગ્રુપ દ્વારા આ વર્ષે એનિમેશન દ્વારા લોકોને રામાયણમાં દર્શાવેલ સબરીની દંતકથા પર ચલચિત્ર દ્વારા લોકો સમક્ષ શો દેખાડવામાં આવશે. છેલ્લા 25 વર્ષથી સિદ્ધિ વિનાયક ગ્રુપ દ્વારા ભવ્ય ગણેશ ઉત્સવ ઉજવાય છે, જેમાં દીવના જ નહીં પરંતુ પડોશી રાજ્ય ગુજરાતના લોકો પણ ગણપતિ બાપાના દર્શને આવે છે. દીવ જિલ્લામાં શ્રી સિદ્ધિ વિનાયકના ગણપતિ સૌથી પ્રખ્યાત અને બધા લોકોથી અનોખી ઉજવણી કરવામાં આવે છે. ભારતી રાવ, વર્લ્ડ ચેડેસ ટીવી, દીવ. સિદ્ધિ વિનાયક સોશિયલ ગ્રુપ ગોગલા દર વર્ષની જેમ આ વખતે પણ સિદ્ધિ વિનાયક સોશિયલ ગ્રુપના તમામ અમારા સભ્યોએ ખૂબ જહેમત ઉઠાવી, મહેનત કરી અને સરસ મજાનું આયોજન શ્રી સિદ્ધિ વિનાયક સોશિયલ ગ્રુપે કર્યું છે. તો આ દર્શનનો, ગણપતિ બાપાના દર્શનનો લાભ લેવા માટે હું દીવ વિસ્તારના તમામ મારા ધર્મપ્રેમીઓને અને આજુબાજુના ઉનાથી અને ઉનાના જે ગામડે ગામડેથી લોકો આવે છે, સર્વને હું સિદ્ધિ વિનાયક સોશિયલ ગ્રુપ તરફથી બધાને હાર્દિક આમંત્રણ પાઠવું છું અને દર્શનનો લાભ લેવા માટે સૌને આમંત્રણ કરું છું. એવી જ રીતના સર્વ ધર્મપ્રેમીઓને હું વિસર્જનના દિવસે પણ સર્વ બહોળી સંખ્યામાં હાજરી આપી અને દાદાના પ્રસંગને મોટા મોટી રીતે આપણે ઉજવીએ એટલા માટે સર્વ હાજરી આપે એ માટે હું સર્વને આમંત્રણ પાઠવું છું. જય ગણેશ.